सुरेन्द्रनगर जिला तेमज गांधीनगर जिला प्राथमिक संघ द्वारा आयोजित करवामां आवी कारोबारी सभा में गुजरात सरकार ना कैबिनेट मंत्री किरीटसिंह राणा तेमज राज्य कक्षा शिक्षण मंत्री कीर्तिसिंह वाघेला गुजरात राज्य प्राथमिक शिक्षक संघ प्रमुख दिग्विजयसिंह जाडेजा अध्यक्ष स्थाने उपस्थित रहा था। છેલ્લા કેટલાય સમયથી કોરોના કાળ દરમિયાન યોજાઈ ન હતી ત્યારે આજે લીમડીના ફતેસિંહ જીન ખાતે ગુજરાત રાજ્યના તમામ પ્રાથમિક શિક્ષક જિલ્લા કક્ષાના હોદ્દેદારો કારોબારી સભ્યની સભા યોજાઈ હતી। જ્યારે ગુજરાતના લાખો શિક્ષક છે તે નવો દિશાઓ આપતા હોય છે ત્યારે આ કારોબારી સભા મંત્રીઓ બિરાજમાન છે તો શિક્ષકોના સરથી બનીને અમારી માગણી છે કે શિક્ષકો જૂની પેન્શન યોજના ચાલુ કરવા માટે માગણી કરવામાં આવી હતી તેમજ શિક્ષકોના વિવિધ પ્રશ્નો માટે આ સરકારે કર્યા છે અને જે કાંઈ નાના મોટા પ્રશ્નો બાકી છે તે બાબતે રજૂઆત કરવામાં આવી હતી। જ્યારે મંત્રી કીર્તિસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે ભૂતકાળમાં જોવા જઈએ તો તે વખતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી તથા પૂર્વ શિક્ષણ મંત્રી આનંદીબેન પટેલને યાદ કર્યા હતા। આગામી દિવસોમાં શિક્ષકોના પ્રશ્નો સૌ સાથે મળીને ઉકેલવાનો પ્રયાસ કરીશું। જ્યારે કોરોનાના પ્રથમ કાળ હતો ત્યારે ગુજરાતના દરેક શિક્ષકોએ એક દિવસનો પગારનો ફાળો સરકારને આપ્યો હતો અને ત્યારબાદ કેબિનેટ મંત્રી કિરીટસિંહ રાણા, રાજ્યમંત્રી કીર્તિસિંહ વાઘેલા, શિક્ષક રાજ્ય પ્રમુખ દિગ્વિજયસિંહ જાડેજા, મહામંત્રી સતીશભાઈ પટેલનું ફૂલહાર તેમજ મોમેન્ટો અર્પણ કરીને બહુમાન કરવામાં આવ્યું હતું। આ કાર્યક્રમમાં લીમડી નગરપાલિકા પ્રમુખ ખબેલાબેન વ્યાસ, લીમડી તાલુકા પંચાયત પ્રમુખ કૃષ્ણ સિરાણા, સુરેન્દ્રનગર જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ પ્રમુખ તથા ગુજરાતભરમાંથી પધારેલ જિલ્લા તાલુકાના સંઘના હોદ્દેદારો, કારોબારી સભ્ય, સંગઠન સદસ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા। ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘની કારોબારી સભા કોરોનાના કારણે ઘણા સમય પછી પ્રત્યક્ષ જ્યારે મળી રહી છે ત્યારે આજની કારોબારીમાં માન્ય સિનિયર મંત્રી કેબિનેટ મંત્રી શ્રી રાણા સાહેબ અને રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી શ્રી કીર્તિસિંહ વાઘેલા સાહેબની ઉપસ્થિતિમાં રાજ્યના 2 લાખ શિક્ષકોના અનેક પ્રશ્નો જ્યારે સરકાર દ્વારા વાચા આપવામાં આવેલ છે અને એના નિરાકરણ કરવામાં આવ્યા છે ત્યારે આવનાર સમયમાં રાજ્યનું શિક્ષણનું સ્તર સારું કઈ રીતે થઈ શકે, કોરોનાના કારણે 2 વર્ષથી બાળકો શાળાએ પણ આવેલ નથી, આ બાળકોનું શિક્ષણ કઈ રીતે આપણે પૂરું કરી શકાય અને હવે બાળકો 1 ધોરણના સીધા 3 ધોરણની અંદર બાળક પહોંચી ગયા છે એ બાળકોને શિક્ષણની ચિંતા કરવા માટે અને શિક્ષકને લગતા પ્રશ્નની ચર્ચા કરી અને રાજ્યની કારોબારી આજની રાખવામાં આવેલી છે। ગુજરાતના દરેક જિલ્લામાંથી 33 જિલ્લામાંથી રાજ્યના કારોબારી સભ્યો, જિલ્લાના પ્રમુખ મહામંત્રી અને રાજ્યના હોદ્દેદારો આજે ઉપસ્થિત છે ત્યારે એવું કહી શકાય કે રાજ્યના 2 લાખ શિક્ષકોના પ્રતિનિધિની સાથે આજે માન્ય બંને મંત્રીશ્રીની ઉપસ્થિતિમાં કાર્યક્રમ કરી અને બંને મંત્રીશ્રીઓ અમને માર્ગદર્શન આપશે અને એના કારણે રાજ્યનું શિક્ષણ સુધારવા માટે જે કંઈ કરવું પડે એ રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ કટિબદ્ધ છે। ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘની પ્રદેશ કારોબારીની બેઠક આજે લીમડી મુકામે આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના આગેવાન અમારા સિનિયર કેબિનેટ મિનિસ્ટર આદરણીય શ્રી કીર્તિસિંહ રાણા સાહેબના અધ્યક્ષસ્થાને પ્રદેશના પ્રમુખ શ્રી દિગ્વિજયસિંહ જાડેજા, મહામંત્રી શ્રી સતીશભાઈ પટેલની ઉપસ્થિતિમાં સમગ્ર ગુજરાતમાંથી શિક્ષકોના પ્રતિનિધિઓ આજની આ કારોબારીમાં લગભગ 500થી પણ વધારે પ્રતિનિધિઓની આ કારોબારી બેઠકમાં ઉપસ્થિતિ રહેશે। આ કારોબારીમાં શિક્ષક અને શિક્ષણનું સ્તર ગુણવત્તામાં સુધારા માટે કઈ રીતે ગુજરાતનું શિક્ષણને આપણે ઉત્તમમાંથી સર્વોત્તમ કરી શકીએ એ માટેનું ચિંતન મંથન કરવામાં આવશે। શિક્ષકોને લગતા વિષયો એમની સમસ્યાઓના સમાધાન પણ રાજ્ય સરકારે હમણાં જ એક ઐતિહાસિક નિર્ણય લઈ અને શિક્ષકોની જે સમસ્યાઓ છે ઉકેલવાના પણ કામ કર્યા છે અને શિક્ષણમાં ગુજરાત કાયમી અગ્રેસર રહ્યું છે। એ વખતના તત્કાલીન મુખ્યમંત્રી અને આજના દેશના પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે ગુજરાતમાં શાળા પ્રવેશોત્સવ ગુણોત્સવ થકી ગુજરાતમાં શિક્ષણ સુધારાનું જે કામ કર્યું છે એ કામને રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અમારી સરકાર, અમારા કેબિનેટ શિક્ષણ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણીની અમારી ટીમ દ્વારા ગુજરાતમાં શૈક્ષણિક સ્તર અને ગુણવત્તામાં
दिन प्रतिदिन सुधारो करवानो अने श्रेष्ठ शैक्षणिक कार्य आपवानो प्रयास छे। जे पायामां छे एवा शिक्षक मित्रों आ कामने आगळ वधारी रह्या छे, तो आजनी आ कारोबारीमां हूँ शिक्षक मित्रों ने शुभेच्छा पाठवुं छुं के आप अपना क्षेत्रनी अंदर श्रेष्ठ प्रदर्शन करी गुजरातनुं शैक्षणिक क्षेत्रमां समग्र भारतमां आपनुं गौरव वधी शके એવું શિક્ષણ ક્ષેત્રમાં કામ થાય એ માટે સૌ આપણે સાથે મળીને કામ કરીએ એવી શુભેચ્છાઓ। મૈપતભાઈ મેટિલિયા સાથે લાઈટ 24 ન્યૂઝ લીમડી।